નમસ્કાર મિત્રો, ઓલ હેલ્પ ગુરુજી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે મિત્રો આપણે શિક્ષણ વિભાગ દ્વારા ગૂગલની મદદથી એક એપ્લિકેશનનું નિર્માણ કરવામાં આવેલું છે। એ એપ્લિકેશનનું નામ છે રીડ અલોંગ બોલો લર્ન ટુ રીડ વિથ ગૂગલ। આ એપ્લિકેશન વિદ્યાર્થીઓ માટે વાંચન કૌશલ્ય વિકસાવવા માટે ખૂબ ઉપયોગી છે। તો એને ઇન્સ્ટોલ કર્યા બાદ આપણે એમાં ભાગીદારી કોડ કઈ રીતે એડ કરવાનો છે એ સંપૂર્ણ માહિતી મેળવીશું। એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એના વિશે માહિતી મેળવીશું। તો આ પ્લે સ્ટોરમાં જઈને રીડ અલોંગ એવું સર્ચ કરશો એટલે આ રીતની એપ્લિકેશન તમને જોવા મળશે। તો આ એપ્લિકેશન સૌપ્રથમ તો ઇન્સ્ટોલ કરવાની રહેશે, તેને આપણે ઇન્સ્ટોલ કરી લઈએ। .73 MBની આ મિત્રો એપ્લિકેશન છે જે ખૂબ જ ઝડપથી આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જશે। તો ઇન્સ્ટોલ થવાનું આપણે રાહ જોઈશું। રીડ અલોંગ એપ્લિકેશન જે છે તે હવે ઇન્સ્ટોલ થઈ ગઈ છે, અપલોડ થઈ ગઈ છે અને હવે આપણે અહીંયા ઓપન ઉપર ક્લિક કરીશું। આ એપ્લિકેશનને આપણે ખોલીશું। તો આપ જોઈ શકો છો એપ્લિકેશન જે છે તે ઓપન થઈ રહી છે। અહીંયા ભાષા પૂછવામાં આવે છે કે આપણે કઈ ભાષામાં એપ્લિકેશન, તો આપણે અહીંયા ગુજરાતી પ્લસ ઇંગ્લિશ એ ભાષાને પસંદ કરી અને આગળ વધીશું। નીચે એરો દેખાઈ રહ્યો છે, અહીંયા ક્લિક કરીશું। તો પણ માહિતી આપવામાં આવી છે કે રીડ અલોંગ એપના વપરાશકર્તાઓ પાસેથી નામ કે ઉપનામ રીડ અલોંગ એકથી વધુ બાળકોને એક જ ડિવાઇસ પર તેમના વાંચનની પ્રગતિ વ્યક્તિગત રીતે ટ્રેક કરવાની મંજૂરી આપે છે। એટલે એકથી વધુ બાળકો પણ એક ફોનમાં જોડાઈ શકશે અને તેનો વપરાશ કરી શકશે। આ માહિતી આપ અહીંયા વાંચી શકો છો। પ્રાઇવેસી વિશેની પણ ઘણી બધી માહિતી ઉપર ક્લિક કરીશું। લર્ન ટુ રીડ વિથ મી। તો એના ઉપર ક્લિક કરી અને આપણે આગળનો એરો જે છે એના ઉપર ક્લિક કરીશું। આ રીતની એપ્લિકેશન જે છે તે આપને જોવા મળશે। હવે આપણે અહીંયા ઉપર જે 3 લાઈન ઉપર ક્લિક કરીને આપણે ભાગીદાર કોડ જે છે તે એડ કરવાનો છે। અહીંયા નીચે લખાઈને આવે છે ભાગીદારીના કોડ, અહીંયા આપણા ક્લસ્ટરનો કોડ જે છે તે એડ કરવાનો છે। તો એના પર ક્લિક કરશું। કોઈ ભાગીદારી ઉમેરો એના ઉપર ક્લિક કરીશું। અહીંયા જે કોડ નાખવાનો છે એ આપણા ક્લસ્ટરનો કોડ નાખવાનો છે। આ કોડ આપને આપના CRC કોઓર્ડિનેટર પાસેથી મળી રહેશે। એની PDFs પણ છે જે આપને CRC કોઓર્ડિનેટર પાસેથી મળી રહેશે। આ રીતની PDFs હશે। તો અહીંયા હું મારો જે ક્લસ્ટર છે એનો કોડ, અહીંયા મેં મારા ક્લસ્ટરનો કોડ છે દાખલ કર્યો છે અને હવે ચેક કરો ઉપર ક્લિક કરીશું। આ કોડ ખોટો છે એટલે કે ફરીથી આ કોડ છે હું નાખું છું કે એક ભૂલ થતી હશે, તો એ મેં સુધારીને ફરીથી નાખ્યો છે। હવે ચેક કરો ઉપર ક્લિક કરું છું તો આપ જોઈ શકો છો કે હવે આ રીતનું આવશે। સાથે વાંચીએ એવું નીચે લખીને આવશે અને રજિસ્ટર કરો ઉપર ક્લિક કરવાનું રહેશે। અહીંયા પ્રોસેસ થઈ રહી છે રજિસ્ટર ઉપર ક્લિક કરતાં। તો આપણે અહીંયા વેઇટ કરીશું। હવે આપ જોઈ શકો છો કે અહીંયા જે છે એ નીચે સાથે વાંચીએ ઉપર જે ક્લિક કર્યું છે એની સાથે આપણે ભાગીદારી થઈ ગઈ છે। હવે આપણે પાછા જઈશું। તો અહીંયા ભાગીદારીના કોડ ઉપર તમે જાઓ એટલે ત્યાં ખ્યાલ આવશે કે નીચે તમે ક્લસ્ટર સાથેની ભાગીદારી કરેલી છે। મ્યુઝિક ચાલુ ઉપર ક્લિક કરશો એટલે આ મ્યુઝિક ઓન બતાવશે। અહીંયા ભાષાના સેટિંગ આપેલા છે। અહીંયા તમે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ
પસંદ કરી શકો છો. અત્યારે આપણે ગુજરાતી ઇંગ્લિશ રાખેલું છે. હવે અહીંયા વેર ઇઝ લુલુ, જુદી જુદી વાર્તાઓ, સંવાદો, ગેમ્સ બધી આપેલી છે. સૌપ્રથમ તો આપણે જોઈએ કે આ જે છે એને એલાઉ આપીશું. ઓન કરીશું. તમે તેને ફરી ચાલુ ન કરો ત્યાર સુધી હું તમને સાંભળીશ નહીં. અર્થ ના. અહીંયા તમે ઓ ઉપર ક્લિક કરશો. ઓ અરે. ઓ બોલશે, એનું ગુજરાતી પણ બોલશે અરે. પછી નો ઉપર ક્લિક કરીએ. ઓ નો ના. ઓહ નો, અરે ના. તો આ રીતે તમે અંગ્રેજી શીખી શકો છો. લુલુ અર્થ લુલુ. ઇટ્સ ટાઈમ સમય. ટુ ગો જવું. ગો એટલે જવું. તો આ રીતના અર્થ બતાવશે ગુજરાતીમાં. કોલ્સ બોલાવવું. માં મમ્મી. માં મમ્મી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે તે દરેકે દરેક વાક્યનું ગુજરાતી જે છે તે આ વાક્યો જે અંદરથી એપ્લિકેશન દ્વારા બોલવામાં આવે છે અને રિપીટ કરીને શીખી શકે છે. હવે આપણે આગળ જોઈશું. આજે 10 મિનિટનું વાંચન પૂર્ણ કરવા માટે વધુ અહીંયા નીચે ગેમ પણ આપેલી છે. જમ્બલ વર્ડ્સ, સ્પીડ રીડિંગ્સ, વર્ડ મિનિંગ્સ, પોપ ધ બલૂન્સ. તો અહીંયા આપણે કોઈ ગેમ જોઈએ તો જમ્બલ વર્ડ્સ ગેમનું લેવલ પસંદ કરવાનું છે. તો સરળ ઉપર ક્લિક કરીએ એટલે ત્યારે આપણે સ્પેલિંગ બનાવવાનો છે. સાચું હશે તો લઈ લેશે, નહીં તો રોંગ હશે તો નહીં લે. અહીંયા ટાઈમ તો આ બીજો સ્પેલિંગ છે. તો આ રીતે તમે આ સ્પેલિંગ ગોઠવીને ગેમ રમી શકો છો. આજે 10 મિનિટનું વાંચન પૂર્ણ કરવા માટે વધુ 7 મિનિટ વાંચો. આજે 10 મિનિટનું વાંચન અરે રે તમે તમારા તો આ રીતની ગેમ પણ છે. અહીંયા પેઇન્ટિંગ પણ આપેલા છે, તમે ડાઉનલોડ કરી શકો છો. ચાલો વાંચીએ. આજે 10 મિનિટ તમે એનો અભ્યાસ કરી શકો છો. વધુ 7 મિનિટ વાંચો. આથી બેક તમે તમને મળેલા અરે રે તમે થઈ શકો છો. આ રીતે ફેમિલીઝને લગતા પણ સેન્ટેન્સ આપેલા છે જે અંગ્રેજીમાં બાળકોને અભ્યાસ માટે ખૂબ ઉપયોગી થશે. એનિમલ્સને લગતા ફ્રેન્ડ્સ, ફન ટાઈમ્સ, મેથ્સ એન્ડ સાયન્સ, બ્રિટિશ કાઉન્સિલ, કુટુકી, ફની, કથા કિડ્સ, છોટા ભીમ્સ, એનું બધું પણ સ્ટોરીઓ અને બધું આપેલું છે. સ્ટોરી અથોન્સ, તો ઘણું બધું આ એપ્લિકેશનમાં આપેલું છે. અહીંયા પ્રવૃત્તિ પણ આપેલી છે. રોજે રોજ કેટલો યુઝ કર્યું એ પણ તમે અહીંથી જોઈ શકો છો. તો આ રીતે મિત્રો રીડ અલોંગ એપ્લિકેશન જે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.